નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે તમને 2000 રૂપિયાનો હપ્તો કિસાન સમ્માન નિધિ યોજનાનો નથી મળ્યો તો તેના પાછળનું કયું કારણ જવાબદાર છે તે તમે ઓનલાઈન ચેક કરી શકશો। જી હા મિત્રો, કિસાન સમ્માન નિધિ યોજનાની અંદર નવું અપડેટ આવ્યું છે। તેની ઓફિશિયલી સાઇટ ઉપર જઈ તમે ચેક કરી શકો છો કે તમારા ગામની અંદર કેટલા ખેડૂતને 2000નો હપ્તો નથી મળ્યો અથવા તો તમારું ફોર્મ રિજેક્ટ થયું છે તો કયા કારણથી રિજેક્ટ થયું છે, કેનું ફોર્મ રિજેક્ટ થયું છે, તે તમામ માહિતી છે તે તમે ઓનલાઈન તમારી જાતે તમારા મોબાઈલમાંથી ચેક કરી શકશો। તો શું કાંઈ આ નવું અપડેટ છે તેની પૂરી માહિતી તમને આજના વિડીયોમાં આપીશું, તો ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો। મિત્રો, જે આ પ્રોસેસ હું બતાવું છું તે તમારા મોબાઈલમાંથી તમારી જાતે પણ તમે કરી શકો છો। મિત્રો, અહીંયા હું કોમ્પ્યુટરમાંથી તમને બતાવું છું। સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરવાનું છે। તેની અંદર તમારે કિસાન સમ્માન નિધિ એટલું લખી એન્ટર આપવાનું છે, એટલે પીએમ કિસાન સમ્માન નિધિની ઓફિશિયલ લિંક pmkisan.gov.in ની આ મુજબની દેખાશે। તેના ઉપર ક્લિક કરી તે સાઇટ ઉપર તમારે જવાનું છે, એટલે તમે જોઈ શકો છો તમારી સામે ઓફિશિયલ સાઇટ આ મુજબની પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાની ખુલી ગઈ છે। હવે અહીંયા તમે સ્ક્રોલ કરી નીચે જશો એટલે અહીંયા તમે જોઈ શકો છો પેમેન્ટ સક્સેસફુલી લખેલું છે। તેની અંદર ડેશબોર્ડ કરીને નવો ઓપ્શન આપેલ છે। તે ડેશબોર્ડના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે આ મુજબનું વિલેજ ડેશબોર્ડ છે તે ખુલી જશે। હવે અહીંથી તમે ડેટા રિસીવ્ડ, ડેટા પેન્ડિંગ ફોર કરેક્શન, પીરિયડ વાઇઝ ડેશબોર્ડ, ઇન્સ્ટોલમેન્ટ વાઇઝ ડેશબોર્ડ તે તમામ માહિતી શો કરી શકશો। હવે સૌથી પહેલાં અહીંયા સ્ટેટમાંથી તમારે તમારું સ્ટેટ પસંદ કરવાનું છે, ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ એટલે અહીંયા તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો છે, ત્યારબાદ સબ ડિસ્ટ્રિક્ટની અંદર તમારે તમારો તાલુકો પસંદ કરવાનો છે અને છેલ્લે વિલેજ અહીંયા તમારે તમારું ગામ છે તે પસંદ કરવાનું છે। ત્યારબાદ સામે 100 લખેલું બટન છે એને તમે પ્રેસ કરો એટલે તમારી સામે આ મુજબનું એક નીચે ઓપન થશે। તમે જોઈ શકો છો વિલેજ સ્ટેટસની અંદર પેમેન્ટ સ્ટેટસ, આધાર ઓથેન્ટિકેશન સ્ટેટસ, ઓનલાઈન રજિસ્ટ્રેશન સ્ટેટસ છે તે ચેક કરી શકશો। અહીંયા તમે જોઈ શકો છો આ ગામની અંદર ફાર્મર કેટલા રજિસ્ટ્રેશન છે તો 313 છે। તેની અંદર કેટલાને પેમેન્ટ મળેલ છે તો 281 ને, પછી તેની અંદર કેટલાને પેમેન્ટ નથી મળેલ તો 3 વ્યક્તિને પેમેન્ટ છે તે નથી મળેલ। આ રીતે આધાર સ્ટેટસ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન સ્ટેટસ છે તે તમામ વસ્તુ અહીંથી તમને શો થશે। હવે તમારે ડિટેલ સાથે માહિતી જોવી હોય તો અહીંયા પેમેન્ટ સ્ટેટસ છે એના ઉપર ચેક કરશો એટલે તમામ ગામની અંદર જે એને આ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ લાભ મળે છે તેનું આખું લિસ્ટ ખુલી જશે। અહીંયા રિસીવ્ડ નો પેમેન્ટ કરેલું છે એના ઉપર ક્લિક કરશો તો અહીંયા ઈ લિસ્ટ પણ ખુલશે કે જેને આ છઠ્ઠો હપ્તો છે તે નથી મળેલો, એનું સામે કારણ પણ આપેલું છે, ઇનવેલિડ બેંક, પોસ્ટ ઓફિસ નેમ છે તે રિજેક્ટ બાય બેંક દ્વારા રિજેક્ટ થયેલ છે। તમામ વસ્તુ અહીંયા તમને શો થશે। કેટલા ફાર્મર રજિસ્ટ્રેશન છે એ વસ્તુ પણ અહીંથી તમે જોઈ શકશો। આ બધી માહિતી તમને નવા ડેશબોર્ડની અંદર, નવા અપડેટની અંદર જોઈ શકશો। હવે અહીંયા તમે સ્ક્રોલ કરી નીચે જશો તો જે ફાર્મરની ડિટેલ કંઈ હપ્તા નથી મળતા તો તેનું પાછળનું કારણ છે તે તેની સામે લખેલું હશે, જોઈ શકો છો। અહીંયા ખેડૂતને હપ્તો નથી મળેલ એનું કારણ શું છે તો ઇનવેલિડ બેંક, પોસ્ટ ઓફિસ નેમ છે। ક્લિક ફોર મોર ડિટેલ સામે આપેલું છે, એના ઉપર ક્લિક કરશો તો તે ખેડૂતને લગતી તમામ માહિતીનું ડેશબોર્ડ તમારી સામે ઓપન થશે। અહીંયા પણ તમને તમામ માહિતી શો થશે। તો મિત્રો, આ એક નવું અપડેટ છે, આની અંદર તમામ માહિતી તમને આ યોજનાને લગતી મળી જશે। હવે આધાર ઓથેન્ટિકેશનની અંદર કેટલાને રિજેક્ટ થયેલું છે એ પણ બતાવશે। અહીંયા તમને ઓનલાઈન રજિસ્ટ્રેશન સ્ટેટસ છે તે પણ બતાવશે, રિજેક્ટ કરવામાં આવ્યું છે, સ્વીકારવામાં આવ્યું છે કે પેન્ડિંગ છે તે પણ અહીંથી બતાવશે। આ તમામ વસ્તુ અહીંયા તમે જોઈ શકશો। તો મિત્રો, આ ઓપ્શનનો ઉપયોગ જરૂર કરજો તમારા મોબાઈલમાંથી, જાતે આ ઓપ્શનના માધ્યમથી તમે જોઈ શકશો કે 2000નો હપ્તો છે તે તમને મળ્યો છે, નથી મળ્યો, કયા કારણથી નથી મળ્યો તે તમામ માહિતી તમને હવે જાતે તમારા મોબાઈલથી ચેક કરી શકો। મિત્રો, તો આ યોજનામાં જે નવું અપડેટ આવ્યું છે તેની માહિતી તમને આપી છે। જો આ વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઇક કરજો, શેર કરજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, જય હિન્દ।